હું તો હું કીધું તને હા અને તને મારવાની જરૂર છે કોને બે નંબર મારી આગળ કોણ કોબરા બધું લૂટી ગયા તો કલમ તો મારું કે ઉપર ના બોલે મને લાલ કર નાખ્યો તો આનું એક ગ્લિચ મળી જાય ને બેટા ફેરી કાઢ નાખો હાથની કેટી રાખો ભાઈ પાવીન જો બોટિયાને લૂટીને વાયો ગયો ભાઈ હું કે મારી હિલ જાય અરે માયરો કેવો એવો તો ખબર લે ભાઈ તારે મેકલર કરાતી બે તરકારી તાર કરાતી મેકલર ઉખડી લ્યો મેકલર ક્રોસબો પડ્યો તાર જોતો કિશન બોલા સીતા ભાઈ એવી ગન ના વાપરે પિસ્તોલ જેવી હોય તો કયો તો જ આ પાડશે આવે ડીપી તોડી તારો બાપ તો ન્યાય ગયો કે I got supplies. મેં તો સીધી વોર્ડ મેચ પકડી હતી આ પછી એમ ફોટ બોલ તો પડી ગયા તો એને કરી એમો હે એમાં તો જ જાઉં હું અંદર હા એમ તો સહી પડી તો જવાય એ જેવું નહીં. કિલો કરવાની ત્યાં જે આખી ગુફા લૂંટી હોય એટલે તું લૂંટી લેજે ના તમે ક્યાં લાગે 220 મીટર છે હટોડા પોપટે પોપટ ક્યાં મારવા જાવ છું મોટી છે ધરપરાટ નીચે નાખે કિશનભાઈ લૂટેલી દસી ગુફા હાલો અંદર આવો મેં લૂંટી જ નથી કહું છું ખરી કિશનભાઈ ગમે એ ગુફા ઘરી જાવ અંદર ખોટી એમ બોલ લઈને આવી ગઈ મારે આ તો 5 ની એમાં મારા ઘર લઈ લેજો કપડા સારા પહેરી ગયો છે લાતો મોટિયા પૈસા વાળા ભાઈ ઇન્ડિયાના મૂકે કઈ બે બોટ ને હું કરતો ઇન્સર્ટ પાડો હતો